વિશેષ રજૂઆતમાં આપણી સાથે ચર્ચા માટે જોડાઈ રહ્યા છે એલિક્સિર ઇક્વિટીઝના ડાયરેક્ટર દિપન મહેતા. દિપનજી, આપનું સ્વાગત છે અને શુભકામનાઓ આપને દિવસની. અને બહુ રસપ્રદ સમયે આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યારે ગ્લોબલ માર્કેટ્સની ચિંતાઓથી ભારત સતત પીછો છોડવાની કોશિશ કરી રહ્યું છે. ભલે થોડી થોડી અસરો આવે પણ છે, પણ મોટા ભાગે આપણે જે કંઈ પણ એમની નેગેટિવિટીઝ છે તેનાથી દૂર આવી જવાની કોશિશ કરીએ છીએ. અને એવી જ સ્થિતિમાં જોવા મળે છે કે જે ડીકપલિંગ કે ડી અટેચમેન્ટ, આવા બધા શબ્દોની આજે બહુ ચર્ચા આજકાલ જે છે તે ખાસ થતી જોવા મળી રહી છે. તમે સૌથી પહેલાં તો તમારું પ્રાઇમરી એક રિએક્શન આપો, ખાસ કે તમને એવું લાગે છે કે બહુ ઇઝીલી આ બધું થઈ જશે, કે આ એક લોંગ ટર્મ પ્રોસેસ હોય છે ને એમાં થોડો સમય લાગે? કેમ કે માર્કેટમાં જે પ્રકારનો અંડર કરંટ જે આજકાલ એ પણ શબ્દ થોડો ચર્ચામાં છે, આ બધી સ્થિતિને તમે કેવી રીતે જુઓ છો? ગુડ આફ્ટરનૂન, અને તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે થેન્ક યુ વેરી મચ. આજની તારીખમાં જે રીતના બજારની ધારા છે, ડેફિનેટલી ડીકપલિંગ ઇઝ અંડર વે, અને ડીકપલિંગને થોડો સમય લાગશે, અને કોઈ પર ઘણા મહિનાઓ જાય છે, કોઈ ઘણા વર્ષો પણ જાય છે. બટ ડેફિનેટલી આ જે ડીકપલિંગ કે તમે કીધું છે ને, એ પ્રોસેસ જારી છે અત્યારે. કારણ કે ઇન્ડિયાના જે ફંડામેન્ટલ્સ છે, ઇન્ડિયાની જે ઇકોનોમી છે, જે કોર્પોરેટ અર્નિંગ્સ છે, એ બાકી બીજા બધા દેશો કરતાં ઘણી જ સારી છે. અને આપણે જે ગવર્મેન્ટની પોલિસીઝ છે, આપણો જે ડેમોગ્રાફિક્સ છે, અને કન્ટ્રીમાં જે ઓપોર્ચ્યુનિટીઝ છે, that is not there anywhere else in the world just now. And investors are recognizing that particular opportunity. And એના કારણે we are seeing a lot of money coming into our markets. Yes, definitely આપણું માર્કેટ બીજી બધા માર્કેટ કરતાં ઘણું એક્સપેન્સિવ છે, પણ તમે ગ્રોથ ઓપોર્ચ્યુનિટી કન્સિડર કરો, એન્ડ યુ કન્સિડર ધ ફેક્ટ કે આપણી જે સિસ્ટમ્સ છે, આપણી જે રીતના રિસ્ક પ્રોફાઇલ છે, I think if you keep all of that in place, then market is not that expensive. But yes, I think decoupling ચાલુ છે. થોડો ટાઈમ લાગશે ટોટલી ડીકપલ થવા માટે, અને કદાચ થઈ પણ ના જાય. પણ ઓન ધ હોલ અંડરલાઇંગ ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે, અને માર્કેટનો વ્યૂ અમારો ઘણો જ પોઝિટિવ છે. આ જ સિરીઝમાં થોડું એક ફર્ધર એક ફોલોઅપ ક્વેશ્ચન હું ખાસ લેવા માગું. હમણાં જ લગભગ વીકેન્ડમાં તમને એવા અમુક હેડલાઇન્સ જોવા મળેલા હતા કે એફપીઆઈઝ એટલે કે પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ છે વિદેશના, તે થોડું વધારે ભારતમાં રોકાણ કરવા લાગ્યા છે, અને ત્યાંથી પૈસા બેઝિકલી નીકળી રહ્યા છે અને આપણે ત્યાં આવી રહ્યા છે, એવું એક પ્રાઇમા ફેસી તારણ એવું નીકળે છે. થોડું એનાલિસિસ ડેફિનેટલી આની જરૂર છે, પણ તમને એવું લાગે છે કે જે ઇન્સ્ટિટ્યુશન્સનું ઇન્વેસ્ટમેન્ટ હતું તેની સાથે સાથે આવી રીતે પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ પણ મોટું ઇન્વેસ્ટમેન્ટ આવવું, એ એક વાત ક્લિયરલી બતાવે છે કે કયા પ્રકારની તાકાત હવે અહીંયાથી ગ્રોથની જે કેપેબિલિટીઝ છે તે ભારત બતાવી રહ્યું છે? જી હા, આઈ થિંક આપણે જોઈ રહ્યા છે કે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ પણ પોઝિટિવ બાઇંગ કરે છે. રિટેલ ઇન્વેસ્ટર્સ તો ઘણું કોન્ફિડન્સ દેખાડે છે આપણી માર્કેટ્સમાં, અને છેલ્લા 3-4 અઠવાડિયામાં આપણે એફઆઈનું ઇન્વેસ્ટમેન્ટ પણ સારું એવું જોયું છે. એટલે આઈ થિંક વી આર સીઈંગ કે દરેક ઇન્વેસ્ટર ક્લાસ ઇઝ વેરી પોઝિટિવ ઓન ઇન્ડિયન ઇક્વિટી, અને એના કારણે જે રીતના પૈસા આવી રહ્યા છે માર્કેટમાં, આઈ થિંક દેટ્સ વન ઓફ ધ રિયલ રીઝન્સ વાય માર્કેટ ઇઝ ટ્રેડિંગ એટ ધીઝ લેવલ્સ. અને જે આપણો આઉટ પરફોર્મન્સ છે, વન ઓફ ધ મેઇન રીઝન ફોર દેટ ઇઝ કે જે રીતના ફોરેનર્સના પૈસા, ડોમેસ્ટિક મની ઇઝ કમિંગ ઇન ટુ આર માર્કેટ, that is lifting, I think, overall Sensex, Nifty, and all the mid-cap stocks as well. And that is what is playing out over here. And that's the reason why we are seeing this kind of outperformance. હવે અહીંયા સવાલ એ થાય છે કે જે ડીકપલિંગ આ તે બધી આપણે ચર્ચાઓ તો કરી, પણ હજુ પણ થોડી ઘણી અસરો જે છે તે આપણને જરૂર જોવા મળતી હોય છે જ્યારે વિદેશમાં કોઈ મેજર ઇવેન્ટ હોય, આ તે બધી પરિસ્થિતિઓ હોય તો તેના ઉપર. હવે ડેફિનેટલી અમેરિકા જે છે તે વ્યાજદરો હજુ પણ વધારશે, તે અહીંયાથી વાત સ્વાભાવિક છે, વધી રહ્યા છે. જે પરિસ્થિતિઓ છે તેને જોતા રિએક્શન માર્કેટ્સ આપી રહ્યા છે, પણ આ બધી સ્થિતિમાં આપણે હવે કેટલું વેઇટેજ આપવું ન આપવું, આ બધા ઉપર ખાસ આપણે ધ્યાન આપવાનું રહેશે. તમે કઈ રીતે જુઓ છો જે તેમના વ્યાજદર વધારવાની આ જે ગતિ છે તે હજુ પણ થોડી એલિવેટેડ રહે તેવી શક્યતાઓ આવનારા દિવસોમાં રહેશે, આવનારા મહિનાઓમાં ઇન્ફેક્ટ રહેશે? આવી સ્થિતિમાં ભારતીય જે રિટેલ રોકાણકારો છે કે પછી જે કોઈ પણ ઇન્વેસ્ટર્સ છે, તેમણે શું શું ધ્યાન રાખવું જોઈએ? આઈ થિંક સૌથી મોટો રિસ્ક ફેક્ટર આપણી બજારમાં આ યુએસ માર્કેટ્સ જ છે, અને જે રીતના ત્યાં આગળ ફેડરલ રિઝર્વ ઇન્ટરેસ્ટ રેટ વધારી રહી છે, આઈ થિંક એ સૌથી મોટો રિસ્ક ફેક્ટર એ જ છે. કારણ કે જેમ જેમ એ લોકો ઇન્ટરેસ્ટ રેટ વધારે છે, ત્યાં આગળ રિસેશનની પ્રોબેબિલિટી વધી જાય છે, અને રૂપિયો એટલો વીક થતો જાય છે, ડોલર એટલો સ્ટ્રોંગ થતો જાય છે. એટલે આ જે વસ્તુ છે એના પર જરા ઇન્વેસ્ટરે ધ્યાન રાખવું જોઈએ. અને એ જે સિચ્યુએશન છે પ્રિડિક્ટ કરવાની બહુ જ મુશ્કેલ છે. એક તો આપણે એક્સપર્ટ છે ને યુએસ ઇકોનોમીમાં, અને ત્યાં કેટલું વધારી શકે છે, શું કારણે વધારી શકે છે ઇન્ટરેસ્ટ રેટ, ઇન્ફ્લેશન શું રહેશે 6-12 મહિના પછી, આ બધું કહેવાનું બહુ જ મુશ્કેલ છે. એટલે ડેફિનેટલી આઈ થિંક એક સૌથી મોટો રિસ્ક ફેક્ટર છે.
બીજો રિસ્ક ફેક્ટર છે આ જે વોર ચાલી રહી છે યુક્રેનમાં, એ ત્યાં આગળ થોડું વધી જાય છે. એના કારણે ઓઇલ પ્રાઇસીસ, મેટલ પ્રાઇસીસ જરા વધી જાય તો આઈ થિંક દેટ સર્ટનલી વિલ ઇમ્પેક્ટ ગ્લોબલ ઇકોનોમી એન્ડ અવર માર્કેટ્સ. બટ આઈ વુડ સે કે લાર્જલી આ બધી વસ્તુ ડિસ્કાઉન્ટ થઈ રહી છે, અને અનલેસ there is a fresh adverse news, then I think markets have absorbed all the bad news on this front, and I think it is moving around pretty much well. ઓકે, તો હવે આ જે ભારતની હાલની સ્થિતિ છે એના ઉપર આપણે પ્રાઇમરી ચર્ચા કરી લીધી. હવે થોડું સેક્ટર સ્પેસિફિક જો આપણે આવીએ તો સૌથી વધુ રોકાણ અત્યારે થઈ રહ્યું છે તે છે બેંક અને ફાઇનાન્સ સેક્ટરમાં. આપણે જોઈ રહ્યા છીએ ઓલ ટાઈમ હાઈ પણ હિટ થતું જોવા મળી રહ્યા છે અને નવું બાઇંગ સતત આવતું જોવા મળી રહ્યું છે આ સેક્ટરમાં. એટલે અહીંયા બહુ મોટું કન્વિક્શન જે છે તે ચાહે વિદેશી કે ચાહે સ્થાનિક રોકાણકારકો બધાને જોવા મળી રહ્યું છે, ને એટલા માટે જ ઓલ ટાઈમ હાઈ સૌથી પહેલાં આપણે બેંક નિફ્ટીમાં જોઈ લીધા, અને ત્યારબાદ ફાઇનાન્સ સેક્ટર પણ બહુ દૂર નથી. કઈ રીતે જુઓ છો તમે દીપન, અને તમને એવું લાગે છે કે અહીંયા જ સૌથી વધુ મેજર કન્વિક્શન રહેશે? ઇનડેપ્થ પછી આપણે વધુ ચર્ચા કરીએ. પ્રાઇમા ફેસી આ ફાઇનાન્સ સેક્ટર પર ઓવરઓલ કયા પ્રકારનો વ્યૂ તમારા તરફથી? મારો વ્યૂ બહુ જ પોઝિટિવ છે બેંક્સ એનબીએફસીસ માટે, અને આઈ થિંક આફ્ટર આઈએલએફએસની જે ક્રાઇસિસ થઈ હતી ફેબ્રુઆરી 2018માં, અને જે રીતનું આપણે કરેક્શન જોયું હતું બેન્કિંગ સેક્ટરમાં, આઈ થિંક ઘણું ખરું એ બધું કરેક્શન ઓવર એન્ડ ડન વિથ છે, બોટમ આઉટ થઈ ગયું છે. અને આજની તારીખમાં જે રીતના બેંક્સ એનબીએફસીની આપણે ગ્રોથ રેટ્સ જોઈ રહ્યા છે, સ્પેશિયલી ગ્રોથ ઇન ધી લોન બુક, દેટ ઇઝ વેરી ઇમ્પ્રેસિવ. અને ક્રેડિટ કોસ્ટ પણ ઘણા ઓછા છે, કારણ કે ઘણું ખરું પ્રોવિઝનિંગ એ લોકો કરી ચૂક્યા છે બેંક્સ એનબીએફસી. એટલે આવતા 2-3 વર્ષ આઈ થિંક બેંક્સ માટે ઘણું જ સારું રહેશે. અને આઈ વુડ રેકમેન્ડ ઇન્વેસ્ટર્સ કે એટલીસ્ટ 30-35% તમારું પોર્ટફોલિયોનું રોકાણ બેંક એનબીએફસીમાં હોવું જોઈએ. You can buy the top quality banks also, HDFC, Kotak Mahindra છે, ICICI, Axis Bank છે. જો તમારી પાસે રિસ્ક એપેટાઇટ વધારે હોય તો you can go for IDFC First Bank, IndusInd Bank also, Bandhan Bank also, અને અમુક PSU banks પણ છે. NBFCs માં ટોપ પિક રિમેન્સ બજાજ ફાઇનાન્સ એન્ડ ચોલામંડલમ, અને અમુક માઇક્રો ફાઇનાન્સ કંપનીઝ પણ જે છે, ક્રેડિટ એક્સેસ, ગ્રામીણ, આઈ થિંક લુક્સ વેરી ઇન્ટરેસ્ટિંગ. તો ઘણો ચોઇસ છે તમારી પાસે બેંક્સ એનબીએફસીસ માટે. એન્ડ ઇવન એટ ધીઝ લેવલ્સ વી આર વેરી પોઝિટિવ કે banks will maintain leadership position and can give you very good earnings over the next very good earnings and returns over the next 2-3 years or so. અચ્છા, હવે હું પીએસયુ બેંક માટે અલગથી સવાલ એટલા માટે ખાસ પૂછી રહ્યો છું કારણ કે તમે યર ટુ ડેટ પણ જુઓ તો નિફ્ટી પીએસયુમાં જે પ્રકારના રિટર્ન્સ છે અને અમુક પર્ટિક્યુલર સ્ટોક્સમાં જે ખાસું એવું બાઇંગ જોવા મળી રહ્યું છે તે અનબિલિવેબલ એક રીતે જોવા જાવ તો લાગે છે. પણ કારણો પણ છે સ્વાભાવિક, કેમ કે પીએસયુ બેંક્સના બેલેન્સ શીટ બહુ સરસ રીતે સુધરી રહ્યા છે, નવા તેઓ જે લોન આપી રહ્યા છે તે પણ બહુ અટ્રેક્ટિવ રેટ પર છે, અને એમના માર્જિન્સ પણ સરસ રીતે એક્સપેન્ડ થઈ રહ્યા છે. આ સિચ્યુએશન તમે કઈ રીતે જુઓ છો દીપનજી? Generally, we are positive on PSU banks, પણ PSU banks આપણે લોંગ ટર્મ માટે લઈ નથી શકવાના, કારણ કે ક્યારે ને ક્યારે પાછો પ્રોબ્લેમ આવી જાય છે. They are not able to withstand the competition from the private sector banks. એટલે તમે જરૂરથી ટ્રેડિંગ કરી શકો. આઈ થિંક આગલા 3-4-6 મહિનામાં યુ મે સી વેરી ગુડ રિટર્ન્સ કમિંગ ફ્રોમ PSU banks, કારણ કે લોકોએ બેલેન્સ શીટ ક્લીન અપ કરી નાખ્યું છે, ઓવરઓલ ઇકોનોમી સુધરી રહી છે, ક્રેડિટની ડિમાન્ડ સુધરી રહી છે, એટલે PSU બેંક્સને એનો ફાયદો થશે. અને આવતા જે 2-3 ક્વાર્ટરના નંબર્સ આવશે એ ઘણા જ પોઝિટિવ આવશે પીએસયુ બેંક્સ માટે. પણ યુ હેવ ટુ બી વેરી કેરફુલ વેન યુ બાય પીએસયુ બેંક, કે ક્યારે ક્યાં પ્રોબ્લેમ આવી જાય છે, કહેવાનું બહુ જ મુશ્કેલ હોય છે. એટલે શ્યોર સમ સ્મોલ પોર્શન ઓફ યોર પોર્ટફોલિયો યુ કેન ઇન્વેસ્ટ ઇન પીએસયુ બેંક્સ, પણ જે લાર્જ તમારું કોર હોલ્ડિંગ્સ છે બેંક્સનું, that has to be in the ICICI banks or HDFC or Kotak Bank for that matter, and not in the PSU banks. And you have to play a little bit safe when it comes to banking, કારણ કે ક્યારે એનપીએસ પાછા આવવા માંડશે that one cannot really predict. અને જ્યારે પણ સાયકલ ટર્ન થશે, આઈ સસ્પેક્ટ કે પીએસયુ બેંક્સમાં પ્રોબ્લેમ વધારે રહેશે એઝ કમ્પેર ટુ પ્રાઇવેટ સેક્ટર બેંક્સ. અચ્છા, બેંક્સની વાત તો થઈ, પણ સાથે સાથે એનબીએફસીસ પર તમારો શું વ્યૂ છે? કેમ કે એનબીએફસીસને ઘણા બધા ચેલેન્જીસ છે અહીંયાથી. રેટ્સ જે રીતે વધી રહ્યા છે તેને જોતા ત્યાં લોકો હવે થોડા લોન લેવા પણ ઓછા જઈ રહ્યા છે. પર્ટિક્યુલરલી ગોલ્ડ સેક્ટરમાં તો બહુ જ વધારે ચેલેન્જીસ છે, કેમ કે ગોલ્ડના પ્રાઇસીસને કારણે થઈને લોકો ગોલ્ડ લોન લેવા નથી માગી રહ્યા. આને તમે કઈ રીતે જુઓ છો? એનબીએફસીમાં આપણે બહુ સિલેક્ટિવ રહેવું પડશે. એનું કારણ એ છે કે જ્યારે પણ પ્રોબ્લેમ આવે છે બેન્કિંગ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં, ત્યારે એનબીએફસીની ના શેરોમાં ઘણું ખરું આપણે કરેક્શન જોઈએ છે. જેમ કે આપણે જે લાસ્ટ ટાઈમ પણ જોયું હતું 2018 to 2021-22 સુધી ઘણા જ એનબીએફસીઝ હેવ લોસ્ટ લોટ ઓફ વેલ્યુ. એટલે એનબીએફસીમાં જે પણ કંપનીઓ હેવ બીન એબલ ટુ મેનેજ ધ ક્રાઇસિસ ઇન ધી એનબીએફસી વેલ,
ત્યાં પર ફોકસ કરવું જોઈએ. અને જે 3-4 નામ જે માઇન્ડમાં આવે છે કે બજાજ ફાઇનાન્સ છે, which has managed the downturn in NBFC very well. Cholamandalam did also very well when there were crisis in the NBFC industry. એક નાની કંપની છે આવાસ ફાઇનાન્સ also. It is basically looking at home loans. That also has done very well and has withstand a lot of problems in the banking industry. So we have to be focused over there. Microfinance ma view thodo positive che, and the top pick over there remains Credit Access Grameen. Over here also the company has managed the downturn very well. If 3-4 NBFC તમે invest કરી શકો છો, they will be able to sustain the growth going forward. But by and large I would say NBFC માં results સારા આવશે અને સારું એવું appreciation માં જોવા મળશે. But basic fundamental ke business model, I am not that confident of the entire lending practices or the risk mechanism which NBFCs overall are following. ઓકે, હવે નેક્સ્ટ ઓટો સેક્ટરની વાત કરીએ. જે દિવસે બેંક નિફ્ટી ઓલ ટાઈમ હાઈ બનાવે છે એ જ દિવસે ઓટો ઇન્ડેક્સમાં પણ તમને નવા હાઈઝ બનતા જોવા મળે છે અને ત્યારબાદ થોડું પ્રેશર ફરી એકવાર આવી ગયું. ચેલેન્જીસ આપણે સતત ચર્ચા કરતા આવ્યા છીએ ઓટો સેક્ટર માટેના, પણ બ્રોડ બેઝ તમને લાગે છે કે હજુ પણ થોડું સ્લગિશનેસ રહેશે, કેમ કે મેટલ પ્રાઇસીસ આ તે બધામાં વોલ્ટિલિટી હજુ પણ બહુ વધારે છે અને બેટરી કહો કે બાકી બધા જે અલગ અલગ વર્ટિકલ્સ નવા ઊભા થઈ રહ્યા છે તેમણે નવા ઇન્વેસ્ટમેન્ટ કરવા પડશે, નવી લાઇન્સ બનાવવી પડશે આ બધાના પ્રોડક્શન માટે? No, I think we are very positive on auto industry, especially the passenger vehicle industry and commercial vehicles. I think they are entering into a new growth phase. ગયા 4-5 વર્ષમાં એ લોકોની પ્રોફિટેબિલિટી ટર્નઓવર પર ઘણું પ્રેશર હતું because of various reasons. કોવિડ હતું, એની પહેલા BS6 નું ટ્રાન્ઝિશન હતું, પેટ્રોલના ભાવ બહુ વધી ગયા હતા, એક સાથે ટેક્સીસ વધી ગયા હતા. એટલે એના કારણે પેસેન્જર વ્હીકલ્સ, ટુ વ્હીલર્સ અને કમર્શિયલ વ્હીકલની જે વોલ્યુમ ટ્રેન્ડ હતી એ બહુ જ સબડ્યુડ હતી, સ્ટેગ્નેટિંગ હતી. પણ હવે વી આર સીઈંગ વેરી ગુડ ડિમાન્ડ કમિંગ થ્રુ and we are very positive on 4-wheelers, all types of 4-wheelers. 2-wheelersમાં થોડું આપણે સિલેક્ટિવ રહેવું જોઈએ, કારણ કે 2-wheelersમાં જે ઇલેક્ટ્રિક વ્હીકલની જે રીતના કોમ્પિટિશન આવી રહી છે, ક્યાંક ક્યાંક મોટી 2-wheeler કંપનીઝ પર એનો જરૂરથી અસર પડશે. એટલે જનરલી પોઝિટિવ ઓન ઓટો, એસ્પેશિયલી ઓટો એન્સિલરી ઓલ્સો. અને જે 4-wheelers છે, commercial as well as passenger, they're looking very interesting. The likes of Maruti, Mahindra and Mahindra, Ashok Leyland. અને 2-wheelerમાં ખાલી એક જ સ્ટોક માઇન્ડમાં આવે છે, Eicher Motors, which is looking very good at this point of time. Again, the disclosure that we and our clients are invested in it. ત્યાં આગળ order book position સારું છે and products have been very well received by the market per se. ઓકે, તો આ વ્યૂ આપણને બને છે, એના ઉપર ખાસ ધ્યાન રાખીશું. નેક્સ્ટ સેક્ટર જે ઓટોની સાથે ડેફિનેટલી સીધું કોરિલેશનમાં જોડાયેલું છે તે છે એટલે કે મેટલ. આપણે જાણીએ છીએ અહીંયા પણ ઘણા પ્રકારના ચેલેન્જીસ જે છે તે ખાસ છે, પણ ગ્લોબલ જે પ્રકારની સ્થિતિ છે તેની સામે ભારતીય કંપનીઓ મેટલમાં બહુ સરસ જગ્યા પર છે. એમના માર્જિન્સ જુઓ, પ્રાઇસીસ જુઓ, બધા સરસ જગ્યા પર છે. તમે પોઝિટિવ છો મેટલ સેક્ટર પર? No, we are not positive on metals at all. In fact, entire commodity sector per view અમારો negative છે. Investors are better off buying commodity consumers. અને એનું કારણ એ છે કે આવતા મહિનાઓમાં we will see flattening out or stagnating volumes and declining prices as well. એના કારણે I'm not that optimistic on the profitability of the metal industry. And basically, these are very businesses which have not yet created great value in the past. And largely, I would like to avoid all metal stocks, all commodity stocks, and go for good quality consumer-oriented businesses. જેમ કે આપણે auto industry discuss કર્યું, એ સિવાય real estate is looking very good. Building material છે, entertainment છે, travel છે. I think even restaurant business છે, hotels છે. I think that is where the investors have to focus on. કારણ કે આખી economy ખુલી ગઈ છે, consumers બહાર જઈ રહ્યા છે, they are spending money. Of course, rural side માં થોડું consumption spending ઓછું છે, but that also will naturally pick up. Retail share, I think these are all the sectors that investors should be focused on, and not, I would say, not so much into metal stock per se. એક સરસ capex cycle પણ આપણે જોઈ રહ્યા છે. Larsen & Toubro છે, ITD Cementation છે, Praj Industries. I think all these companies are sitting on very good order book positioning. એટલે આ માર્કેટમાં એટલી બધી opportunities છે outside of metals. And that is where I think investors should focus on and not go for aluminum or steel stocks at this point of time. ક્લિયરલી તો આ મુદ્દાઓ છે કે જેને ધ્યાનમાં રાખીશું. એક બ્રેકનો સમય થયો છે, બ્રેક લઈને બ્રેક બાદ દીપનજી સાથેની ચર્ચા આગળ વધારીએ. આપ જોતા રહો CNBC બજાર.
બ્રેકબદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ. દીપન મહેતા આપણી સાથે છે. બ્રેકબદ આપનું સ્વાગત છે દીપન, અને ખાસ વધુ જે સેક્ટર સ્પેસિફિક આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેમાંથી એક રહેશે સિમેન્ટ, જેનું પર્ટિક્યુલર આમ જોવા જાવ તો કોઈ ઇન્ડેક્સ નથી, પણ બહુ મેજર જગ્યા બની છે. કેપેસિટી એક્સપાન્શન તમે જુઓ કે પછી જે પ્રકારે મેનેજમેન્ટ પરિવર્તનો એકસાથે થઈ રહ્યા છે, બહુ મેજર એક્શન અહીંયા રહેતું જોવા મળી રહ્યું છે. પર બેગ પ્રાઇસીસ ડેફિનેટલી ઇન્ડસ્ટ્રી વાઇડ બધી જ જગ્યાએથી વધી રહ્યા છે, પણ તેમ છતાં પણ તેમના માર્જિન્સમાં ઘણા બધા ચેલેન્જીસ છે રો મટીરિયલને કારણે થઈને. આ સેક્ટર પર તમારો વ્યૂ? On cement per se, view is not that positive. Neutral view છે, કારણ કે તમે વેલ્યુએશન જોશો કે કઈ વેલ્યુએ સિમેન્ટ પ્રાઇસીસ, સિમેન્ટ સ્ટોક્સ આર ટ્રેડિંગ એટ, અને એ લોકોની અંડરલાઇંગ ઓપોર્ચ્યુનિટી કે રિસન્ટ ગ્રોથ રેટ્સ તમે જોશો તો ઇટ ઇઝ નોટ રિસ્ક રિટર્ન પ્રોફાઇલ એટલું પોઝિટિવ નથી. અને જે રીતના કેપેસિટી ક્રિએટ થઈ રહી છે સિમેન્ટમાં, at some point of time in the future one cannot really rule out કે એક જાતનું ઓવર સપ્લાય સિચ્યુએશન આવી શકે છે. આઈ નો દેટ માર્કેટમાં સિમેન્ટ શેરની ઘણી ફેન્સી છે. M&A ડીલના કારણે ઓફકોર્સ સ્ટોક પ્રાઇસીસ ઓફ સિમેન્ટ કંપનીઝ હેવ બીન ડુઈંગ વેલ, બટ આ વ્યૂ ઇઝ જનરલી ન્યુટ્રલ ટુ નેગેટિવ ઓન સિમેન્ટ. અમારો જનરલી ઘણા વર્ષોથી પ્રેફરન્સ હેઝ બીન ફોર કન્ઝમ્પશન ઓરિએન્ટેડ સ્ટોક્સ, good quality companies which have got brand, technology, service oriented businesses. I think that's where our focus is on, and not so much into commodity stocks per se. ક્લિયરલી આ વ્યૂ આપણને સિમેન્ટ સેક્ટર માટે બનતો જોવા મળી રહ્યો છે. સરકાર હવે લોજિસ્ટિક્સ સેક્ટર માટે પોલિસી એક લાવી રહી છે અને એક મેજર કોમન પ્લેટફોર્મ બનાવશે, બધાને એક સાથે લાવશે, અને આના કારણે થઈને જે લોજિસ્ટિક્સ છે તેનાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઓટો, બધા સેક્ટર જે છે તે રિપલ ઇફેક્ટ સાથે જોડાયેલા છે. બહુ મેજર પોલિસી છે. દેશમાં નવા ખાસ વેરહાઉસીસ વગેરે બનાવવાની વાત છે, બધાને કોમન એક જગ્યા પર લાવવાની વાત છે. બહુ મેજર જગ્યા બની રહી છે. ઘણું બધું ડેવલપમેન્ટ થવાનું છે આવનારા દિવસોમાં આ સેક્ટર પર. જી હા, આઈ થિંક ઇટ્સ અ વેરી ગુડ પોલિસી. અને જે ઇન્ડિયામાં જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે ઇઝ અમંગ્સ ધ હાઈએસ્ટ ઇન ધ વર્લ્ડ. અને જે રીતના બોટલનેક્સ છે દેટ સર્ટનલી કોઝિસ ડિલે એન્ડ ઇમ્પેક્ટ્સ ધી ઓવરઓલ પ્રોડક્શન એન્ડ મેન્યુફેક્ચરિંગ ઇન ધ કન્ટ્રી. એટલે આ પોલિસી ધારો કે બરાબર સરસ રીતના ઇમ્પ્લિમેન્ટ થતી હોય તો ઇટ ઇઝ વેરી પોઝિટિવ ફોર ધ મેન્યુફેક્ચરિંગ સેક્ટર. અને આઈ થિંક મોર દેન ધ લોજિસ્ટિક કંપનીઝ, it will benefit, I think, every company which is into manufacturing. So I think it is generally positive for the economy. તમે પૂછશો કે કયા સ્પેસિફિક સ્ટોક્સને ફાયદો થશે, તો આઈ એમ નોટ શ્યોર આઈ કેન ગીવ એની નેમ્સ પર સે, બટ ઇટ્સ અ ગુડ ડેવલપમેન્ટ. અને આપણે જે રીતના જોઈ રહ્યા છે આ દેશમાં ગવર્મેન્ટ પોલિસીઝ એક પછી એક એવી સરસ આવી રહી છે, રાઇટ ફ્રોમ જીએસટી ઓનવર્ડ છેલ્લા 4-5 વર્ષમાં, એન્ડ દેટ હેઝ રિયલી બીન ધ બિગ ડિફરન્સ ઇન આર કન્ટ્રી વર્સિસ સમ ઓફ ધી અધર જોગ્રાફીઝ ઓર અધર કન્ટ્રીઝ. અને એના કારણે આપણી જે સ્થિતિ છે, ઇકોનોમિક સ્થિતિ છે, ઇટ્સ મચ સ્ટ્રોંગર દેન લોટ ઓફ અધર કન્ટ્રીઝ ઇન્ક્લુડિંગ ચાઇના, US, યુરોપ. And that's one of the main reasons why આપણે જે વાત કરી decoupling, outperformance, that's one of the main reasons why we are seeing this kind of decoupling and outperformance in the Indian equity markets. ક્લિયરલી તો આ એક પરિસ્થિતિ પણ છે કે જેના પર નજર રહેશે. એક સેક્ટર કે જેણે આ વર્ષ દરમિયાન એટલે કે યર ટુ ડેટ જોઈએ તો પરફોર્મ નથી કર્યું તે છે રિયલ એસ્ટેટ. આમ જોવા જાવ તો ડિમાન્ડના હિસાબથી કે બાકી બધી સ્થિતિના હિસાબથી તો બહુ સરસ ટ્રેક્શન રહેતું જોવા મળેલું છે રિયલ એસ્ટેટમાં, પણ યર ટુ ડેટમાં કંઈ ખાસ રિટર્ન્સ બન્યા નથી હજુ સુધી. એટલે એક સવાલ એ થાય કે જો રિટર્ન નથી બન્યા તો શું નવી ખરીદીની જગ્યા બને છે કે કેમ, અને ઓવરઓલ સેક્ટરનો વ્યૂ? રિયલ એસ્ટેટ પર વ્યૂ અમારો ઘણો પોઝિટિવ છે. રિયલ એસ્ટેટની જે સાયકલ હોય ને, દેટ ઇઝ યુઝલી વેરી લોંગ સાયકલ. એટલે ધારો કે તેજીઓ રિયલ એસ્ટેટમાં તો 7-8-10 વર્ષ સુધી તેજી રહે, મંદી હોય તો પછી એ પણ 7-8 વર્ષ સુધી રહી શકે છે. અને રિયલ એસ્ટેટમાં આપણે ઘણા વર્ષો સુધી વી હેવ સીન ડિક્લાઇન, વી હેવ સીન અ ડાઉન ટ્રેન્ડ. ઘણા સ્ટ્રક્ચરલ ચેન્જીસ થઈ રહ્યા હતા રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં, એન્ડ આઈ થિંક વી આર નાઉ ગોઈંગ ટુ સી ધ પોઝિટિવ ઇફેક્ટ ઓફ ઓલ ધ સ્ટ્રક્ચરલ ચેન્જીસ વિચ હેવ ટેકન પ્લેસ. જે એક્ઝિસ્ટિંગ રિયલ એસ્ટેટ કંપનીઝ છે, જે સ્ટ્રોંગ કંપનીઝ છે, DLF છે, મેક્રોટેક છે, ગોદરેજ પ્રોપર્ટીઝ છે, આઈ થિંક દે વિલ ડુ વેરી વેલ ગોઈંગ અહેડ. અને આઈ થિંક એ લોકો જે રીતના પોતાનું બેલેન્સ શીટ મેનેજ કરી રહ્યા છે, જે રીતના પોતાની કેપિટલ એલોકેશન પોલિસીઝ છે, દે આર ફોકસિંગ મોર એન્ડ મોર ઓન સેલ્સ એન્ડ નોટ ઓન લેન્ડ બેંક, cash flow, debt management. I think all of that is very positive. So I would say કે we are very optimistic કે real estate સેક્ટરમાં સારા એવા રિટર્ન મળશે. અને ધારો કે છેલ્લા તો 4-6 મહિનામાં રિટર્ન નહીં આવ્યું હોય, ડઝન્ટ મીન કે આગળ જતાં તમને રિટર્ન સારું નહીં મળે. વી આર જનરલી પોઝિટિવ. અને જે રીતના ડિમાન્ડ આવી રહી છે હાઉસિંગ માટે, કમર્શિયલ માટે, વેર હાઉસિંગ માટે, વી જસ્ટ ડિસ્કસ ધ લોજિસ્ટિક્સ પોલિસી, અને હોસ્પિટાલિટી માટે, આઈ થિંક થિંગ્સ આર લુકિંગ વેરી ગુડ ફોર રિયલ એસ્ટેટ સેક્ટર.
ક્લિયરલી તો આ સેક્ટર માટેની જગ્યાઓ બહુ જ સરસ બનતી જોવા મળી રહી છે, તો આના પર ફોકસ રહેશે. અચ્છા દીપન, આવી જ રીતે એક સેક્ટર કે જેણે થોડું અંડર પરફોર્મ કરેલું છે અને હજુ સુધી કોઈ રિવાઇવલ નથી આવ્યા યર ટુ ડેટમાં, તે છે ફાર્મા. ઘણા બધા ચેલેન્જીસ છે. હમણાં જ યુએસએફડીએનું પણ મેજર એક્શન બધા મેજર સ્ટોક્સમાં પણ આપણને જોવા મળ્યું અને હજુ સુધી એમના માર્જિન્સ સુધારવાના કોઈ ઇન્ડિકેશન્સ મળી નથી રહ્યા. તો હવે જગ્યાઓ કોઈ દેખાઈ રહી છે કે અહીંયા ફ્રેશ જ્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કરી શકાય? જનરલી ફાર્મા અવોઇડ કરવું જોઈએ. કોવિડ પહેલા પણ ફાર્મા સેક્ટર પર ઘણો પ્રેશર હતું, પણ કોવિડના કારણે વી સો સમ વેરી ગુડ ઓપોર્ચ્યુનિટીઝ અને ફાર્માસ્યુટિકલ સ્ટોક્સ ડીડ વેરી વેલ during the COVID times. પણ આઈ થિંક નાઉ ઇટ્સ બિઝનેસ બેક એટ યુઝ્યુઅલ અને ઓવરઓલ આઈ થિંક ફાર્મા સેક્ટરનું એટલું ઓપ્ટિમિસ્ટિક ફ્યુચર દેખાતું નથી. દેર લોટ ઓફ કોમ્પિટિશન ઇન ધ યુએસ જેનરિક માર્કેટ, એના કારણે પ્રાઇસ પર અસર આવી રહ્યું છે અને ડોમેસ્ટિક માર્કેટમાં પણ આઈ થિંક વી આર સીઈંગ that government policies of pricing and overall competition is on the higher side. એટલે generally I would like to avoid pharma shares. એક કા બે કંપની સિલેક્ટલી તમે લઈ શકો છો. We are very positive with usual disclosure we and our clients are invested. Gland Pharma પર અમારો વ્યૂ પોઝિટિવ છે. It's a very different type of a company, R&D oriented, focusing on injectables, જ્યાં કોમ્પિટિશન ઘણું ઓછું છે. And also you could look at some of the contract manufacturing companies જેમ કે સુવન ફાર્મા છે કે પછી ડીવીઝ લેબોરેટરીઝ છે. I think their prospects are looking very good. ડેફિનેટલી તો આ બધા મુદ્દાઓ છે કે જેને ધ્યાનમાં રાખીશું. દીપનજી, આપણે જેટલી ચર્ચા કરી તે માટે આપના ડિસ્ક્લોઝર્સ. Thank you. We are generally positive and ઘણા બધા જે કંપની આપણે ડિસ્ક્લોઝ કર્યા, we our clients may be invested in it. બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લેવા માટે થઈને. અને આ સરે જ આ શોમાં હાલ બસ આટલું જ. મને યશના આપશો રજા. ફર્ધર અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.